આજે આપણે અપમ બનાવીશું અને એ પણ ખૂબ જ હેલ્ધી. તમે કહેશો અપમ તો દરેક ઘરમાં બનતા હોય છે, પણ ના ફ્રેન્ડ્સ, આ ટાઈપના અપમ મારી ગેરંટી છે તમે ક્યારેય બનાવ્યા પણ નહીં હોય અને ખાધા પણ નહીં હોય, કેમ કે ન તો આપણે આમાં કોઈ રવો, મેંદો, ચણાનો લોટ કે ઘઉંનો લોટ કંઈ જ એડ નથી કરવાનો, અને જે લોટ એડ કરવાનો છે એ ખૂબ જ હેલ્ધી એવો છે. તો તમે જોઈ શકો છો અંદરથી સોફ્ટ અને જાળીવાળા આપણા અપમ જે છે એને દહીં સાથે તમે સર્વ કરશો તો ખૂબ જ ટેસ્ટી લાગશે. તો ચલો આપણે વિડીયો સ્ટાર્ટ કરીએ. તો એના માટે મેં અહીંયા 1 કપ દૂધી જે છે એને આવી રીતે સમારીને લીધેલી છે. એમાં આપણે 2 મોળા મરચાં એડ કરીશું, 1 ઇંચ આદુનો ટુકડો મેં લીધેલો છે, અને થોડા વટાણા એ પણ આપણે એમાં એડ કરશું, અને 1 કાચું બટેકું લીધેલું છે. તો હવે આપણે આને પીસી અને એક પેસ્ટ જેવું બનાવી લેવાનું છે. હવે અહીં આ હું જે લોટ એડ કરું છું ફ્રેન્ડ્સ, એનો વિડીયો મારા ચેનલ ઉપર આપેલો છે, હું તમને ડિસ્ક્રિપ્શનમાં એની લિંક આપી દઈશ, તમે જઈ અને જોઈ શકો છો. તો હવે આપણે આ લોટમાં 1 કપ છાશ ઉમેરી અને એનું આપણે બેટર બનાવી લેવાનું છે. તો ફ્રેન્ડ્સ, આ જે બ્રેકફાસ્ટ મિક્સ છે એમાં બધી જ દાળ, ચોખા અને બધું જ નાખી અને એને બનાવેલો છે. તો તમે એકવાર ખાસ એ વિડીયો જોજો ફ્રેન્ડ્સ, એ ખૂબ જ હેલ્ધી એવો છે. તમે એકવાર આ બ્રેકફાસ્ટ મિક્સ બનાવીને તમારા ઘરમાં રાખશો તો તમે 10 જ મિનિટમાં તમારા બાળકોના લંચ બોક્સમાં આ હેલ્ધી નાસ્તો તમે બનાવી અને આપી શકશો. અને આમાં આ ખાધા પછી જો તમારા બાળકો દાળ, શાક, રોટલી કંઈ પણ નહીં ખાય તો પણ તમારે ટેન્શન કરવાની જરૂર નહીં પડે, કેમ કે આ એક નાસ્તાથી એને બધું જ પોષણ જે છે એ મળી જશે. તો હવે એમાં આપણે વધારાના શાકભાજી એડ કરીએ. તો અહીંયા મેં કેપ્સિકમ લીધેલું છે, એક નાનું ગાજર લીધેલું છે, મીડિયમ સાઇઝનું એક ટમેટું અને એક નાની ડુંગળી લીધેલી છે, જે બધું જ મેં ઝીણું સમારીને લીધેલું છે. અને અહીંયા થોડું લીલું લસણ નાખેલું છે. તમે જો લસણ અને ડુંગળી ન ખાતા હોય તો તમે એને સ્કીપ કરી શકો છો. અને છેલ્લે આપણે ધાણા ભાજી નાખી અને બધું આપણે બરાબર મિક્સ કરી લેવાનું છે. જનરલી બાળકો દૂધી ખાવાનું અવોઇડ કરતા હોય છે, દૂધીના નામથી જ મોઢું બગાડતા હોય છે, પણ જો આ રીતે તમે એને દૂધી ખવડાવશો તો એને ખબર પણ નહીં પડે અને દૂધી આરામથી ખાઈ પણ લેશે. તો હવે આપણે આ બરાબર મિક્સ થઈ ગયું છે. તો ફ્રેન્ડ્સ, હવે આપણે આમાં રૂટીન મસાલા પણ નાખવાની કોઈ જરૂર નથી, કેમ કે આપણે જે બ્રેકફાસ્ટ મિક્સ બનાવેલું છે એમાં બધા જ મસાલા પણ એડ કરેલા છે. તો હવે આપણે મેં અહીંયા અપમ પેન લીધેલી છે, હું અહીંયા અપમ બનાવું છું, પણ તમારી ઘરમાં જો આ પેન ન હોય અપમ પેન, તો તમે એમાંથી ભજીયા, પુડલા કે ઢોસા કંઈ પણ તમે તમારી ક્રિએટિવિટી બતાવી અને કંઈ પણ તમે એમાંથી બનાવી શકો છો. ઇવન તમે એમાંથી હાંડવો પણ બનાવી શકો છો. તો હવે આ જે ખીરું છે એમાં આપણે ઈનોનું મેં 1 પેકેટ લીધેલું છે. જો તમારા ઘરમાં ઈનો ન હોય તો તમે ખાવાના સોડા પણ એડ કરી શકો છો. અને એને આપણે બરાબર મિક્સ કરી અને આપણે 1-1 ચમચી બેટર જે છે એ બધામાં એડ કરતા જઈશું. તો હવે આપણે બધામાં એડ કરી દીધું છે. તો આપણે એને 2 થી 2.5 મિનિટ સુધી ઢાંકી અને પાછું ચડવા દઈશું. એવી રીતે આપણે બંને બાજુ 2 થી 2.5 મિનિટ આપણે ચડવા દેવાનું છે. તો તમે જોઈ શકો છો એક સાઈડથી આપણા અપમ જે છે એ ચડી ગયા છે. તો હવે એને આપણે પલટાવી લેશું અને પાછું થોડું તેલ આપણે બધા ઉપર નાખી દઈશું અને 2 થી 2.5 મિનિટ પાછું ચડવા દઈશું. અને ખાસ અહીંયા ગેસની ફ્લેમ જે છે એ મીડિયમ જ રાખવાની છે. જો હાઈ હશે તો તમારા અપમ જે છે એ બળી જશે. અને ફ્રેન્ડ્સ, જો તમને મારા રેસીપીના વિડીયો પસંદ આવતા હોય તો પ્લીઝ એને લાઇક કરજો, તમારા ગ્રુપમાં શેર કરજો, અને સાથે સાથે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો બિલકુલ ના ભૂલશો. અને બેલ આઇકન જે છે એને પણ પ્રેસ કરજો, જેથી મારા નોટિફિકેશન તમને મળી રહે. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણા જે અપમ છે એ બંને બાજુથી ચડી ગયા છે અને કેટલા ફૂલેલા અને સરસ દેખાઈ રહ્યા છે. તો જેટલા દેખાવે સરસ છે, ટેસ્ટમાં પણ એટલા જ છે અને હેલ્થમાં તો ખૂબ જ હેલ્ધી છે. તો ફ્રેન્ડ્સ, આવો હેલ્ધી નાસ્તો બનાવજો અને તમારા બાળકોને ખવડાવજો, અને તમે ટેન્શન મુક્ત થઈ જજો કે તમારા બાળકો જે છે એ કંઈ નથી ખાતા. આ નાસ્તો કર્યા પછી એને બધું જ પોષણ એક જ નાસ્તામાંથી મળી રહેશે. તો ફ્રેન્ડ્સ, આવો હેલ્ધી નાસ્તો બનાવજો. હું તમને ખોલીને પણ બતાવું, એકદમ ગરમ છે. તમે જોઈ શકો છો એમાંથી ધુવાડા પણ નીકળે છે અને એના વેજીટેબલ પણ એટલા જ દેખાઈ રહ્યા છે. અને એકદમ સોફ્ટ જાળીવાળા આપણા જે અપમ છે એ બનીને તૈયાર થઈ ગયા છે. આટલા બેટરમાંથી તમે ઇઝીલી 35 થી 40 અપમ બનાવી શકો છો. તો ફ્રેન્ડ્સ, એકવાર આ અપમ ટ્રાય જરૂરથી કરજો અને તમારા બાળકોને હેલ્ધી નાસ્તો ખવડાવજો. તો ચલો હવે આપણે નેક્સ્ટ વિડીયોમાં મળીએ. ત્યાં સુધી બાય બાય, ટેક કેર, and thank you for watching.